પારડી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સ્ટ્રેચર લિફ્ટ અને 10 બેડ આઈસીયુનું નાણામંત્રીના હસ્તે લોકાર્પણ. પારડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રૂપિયા 23 લાખના ખર્ચે બનેલ સ્ટ્રેચર લિફ્ટ અને રૂપિયા 32 લાખના ખર્ચે બનેલા 10 આઈસીયુ બેડનું નાણાં ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈએ લોકાર્પણ કર્યું હતું. આ સુવિધાઓને કારણે રેફરલ હોસ્પિટલમાં આવતા તમામ દર્દીઓને અનેક સુવિધાઓ સરળતાથી મળશે. લોકાર્પણ પ્રસંગે મંત્રીએ આરોગ્ય કેન્દ્રના સ્ટાફને સેવાઓ આપવા બદલ અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે નવરાત્રિના પવિત્ર દિવસોમાં લોકાર્પણ ખાતમુહૂર્તના કામો થતા હોય ત્યારે એક અલગ જ ઉર્જા મળે છે. આઈસીયુ બેડના કારણે દર્દીઓને ઘણા ફાયદો થશે. કોરોના કાળ દરમિયાન આ લિફ્ટની જરૂર ઊભી થઈ હતી, જેથી અનેક જગ્યાઓએ લિફ્ટ ખુલ્લી મૂકવામાં આવી છે. અહીં આ લિફ્ટનું આયોજન સૌના સહયોગથી શક્ય બન્યું છે. સૌના સહયોગથી વિકાસના કાર્યો શક્ય બને છે. આ પ્રસંગે પારડી પ્રાંત અધિકારી અંકિત ગોહિલ, મામલતદાર આર આર ચૌધરી, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી વિપુલ ગામિત, પારડી પાલિકા સીઓ બીબી ભાવસાર, પારડી શહેર ભાજપ પ્રમુખ રાજેશ પટેલ, ઉપપ્રમુખ નિલેશ ભંડારી, મહામંત્રી પ્રણવ દેસાઈ, તાલુકા ભાજપ પ્રમુખ મહેશ દેસાઈ, મહામંત્રી મુકેશ પટેલ, રેફરલ હોસ્પિટલનો સ્ટાફ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રિતેશ ભરૂચાએ કર્યું હતું. સમગ્ર દેશમાં જ નહીં પણ તો વિદેશોમાં જ્યારે નવરાત્રિનો પવિત્ર મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે માતાજીની આરાધનાની સાથે સાથે નવા વિકાસના કામોના લોકાર્પણ તથા ખાતમુહૂર્ત પણ થઈ રહ્યા છે ત્યારે આજે પારડી ખાતે એક લિફ્ટ જે દર્દીઓની અવર જવર માટે સ્ટ્રેચર લઈને સીધા પ્રથમ માળે આવી શકે એવી એક સુવિધા, તેમજ અહીંયા મલ્ટી સ્પેશિયાલિટી કોઈ સ્પેશિયલ હોસ્પિટલમાં ન હોય તેવી એક આઈસીયુની સુવિધા જે અહીંયા પારડી સીએસસી ખાતે ઊભી થઈ છે, માટે સર્વેને અભિનંદન આપું છું. ખાસ કરીને હોસ્પિટલનો સ્ટાફ અને રોગી કલ્યાણ સમિતિએ પણ જે સુંદર કામગીરી વારંવાર સજેશનો આપને કરે છે, એમને પણ આ વિસ્તારની જનતાની સેવા માટે જે ઉપયોગી માર્ગદર્શન આપે છે અભિનંદન આપું છું. જિલ્લા આરોગ્યના વડા તેમજ ડોક્ટર સિંહ અને ડોક્ટર સરિતાને પણ આ પ્રસંગે ખાસ અભિનંદન આપીશું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલા પહોંચે. લાઇક, સબસ્ક્રાઇબ એન્ડ શેર ધ વિડીયો.